વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 11 ની અંદર ચેપ્ટર નંબર 2 ના સ્વાધ્યાય દાખલા જોઈ રહ્યા હતા. એની અંદર આપણે છેલ્લે દાખલા નંબર 12 સુધી પૂરું કર્યું હતું. હવે આપણે 12 એક્ઝામ નંબર 13 પર આગળ વધીએ. તમને શું કહે છે અંદર આપણે રકમ જોઈશું. એક ભૌતિક રાશિ p નો માપ યોગ્ય રાશિઓ a b c અને d સાથેનો સંબંધ આ મુજબ છે. તમને એક સંબંધ આપેલો છે, એક રાશિ p છે. p નો સંબંધ a b c સાથે. તો p બરાબર a ની a ક્યુબ b સ્ક્વેર વર્ગમૂળમાં c ઇન્ટુ d. a b c d માં પ્રતિશત ત્રુટિ અનુક્રમે તમને 1%, 3%, 4% અને 2%. તમને એક પ્રતિશત ત્રુટિ આપી છે a b c અને d માં. તો અનુક્રમે કઈ કઈ છે? 1%, 2%, 3% અને 4%. તો તમને ત્રુટિ આપી છે abc માં બરાબર 1%, 3%, 4% અને 2%. આવી પ્રતિશત ત્રુટિ આપી છે. તો પ્રીમાં પ્રતિશત ત્રુટિ કેટલી? તો આપણે p ની અંદર પ્રતિશત ત્રુટિ શોધવાની છે. બીજું તમને શું કીધું છે? જો ઉપરની સંબંધનો ઉપયોગ કરીને ગણતરી કરતા p નું મૂલ્ય, તમને p નું મૂલ્ય પણ આપ્યું છે. p બરાબર 3.763 મળતું હોય તો તમે આ પરિણામને કયા મૂલ્ય સુધી રાઉન્ડ ઓફ કરશો? બરાબર. તો પહેલું કામ છે આપણે પ્રતિશત ત્રુટિ શોધવી. હવે વિદ્યાર્થી મિત્રો, એક અગત્યની વાત કરી તમને. આ જે એક્ઝામ્પલ જે છે એ જે તમે જોઈ શકો છો એ નીટની એક્ઝામમાં, કઈ એક્ઝામની અંદર? નીટની એક્ઝામમાં પૂછાઈ ગઈ. જે આ એક્ઝામ આપણે જોશો એ બરાબર સિમ્પલ છે. આપણે p ની અંદર પ્રતિશત ત્રુટિ શોધવાની છે. બરાબર. શેની અંદર? p ની અંદર પ્રતિશત ત્રુટિ. તો આપણે જોઈશું. ચલો p નો અર્થ ફરીથી બોલ કે p બરાબર a ક્યુબ b સ્ક્વેર વર્ગમૂળમાં c અપોન d. હજી એને થોડી હકીકત લખીએ આપણે. a ક્યુબ b સ્ક્વેર. આ c ની ઉપર જે ઘાત છે 1/2 શું લખી શકાય? 1/2 લખી શકાય ઇન્ટુ શું કરીએ? d. c ની જે વર્ગમૂળમાં ઘાત છે શું લખી શકાય? 1/2 લખી શકાય. હવે આપણે પ્રતિશત ત્રુટિ શું કરીએ? p માં પ્રતિશત ત્રુટિ મેળવીએ. તો p માં પ્રતિશત ત્રુટિ મેળવવું શું આવશે? અને ડેલ્ટા p upon t ગુણ્યા શું થશે? 100%. ડેલ્ટા p upon t ગુણ્યા શું થશે? 100% બરાબર. હવે એ આપણે એકવાર ઘાતનો જે નિયમ, એ ઘાતના નિયમનો ઉપયોગ કરવાનો છે. આ 3 કે આવશે આગળ? તો 3 ડેલ્ટા a upon a શું આવશે? 3 ગુણ્યા શું આવશે? ડેલ્ટા a upon a. બીજી વસ્તુ વત્તા 2 કે આવશે આગળ? b ડેલ્ટા b upon b આવશે ગુણ્યા વત્તા c પર કેટલી છે? 1/2 ઘાત 1 ડેલ્ટા c upon c અને આ d માં કોઈ ઘાત એટલે કેટલી આવે? 1 આવે. શું આવશે? ડેલ્ટા d upon d. અને કેટલા ટકા આવશે કરે? તો ગુણ્યા 100%. કેટલા કરશો એ કરે? ગુણ્યા 100%. પરંતુ તમને બધી કિંમત આપેલી છે. જુઓ a ની પ્રતિશત ત્રુટિ તમને કેટલી આપી છે? 1%. b ની કેટલી આપી? 3%. c ની કેટલી આપી? 4% અને d ની કેટલી આપી તમને? 2%. તો બધી કિંમતો મૂકી દઈશું. તો 3 ગુણ્યા ડેલ્ટા a upon a. ડેલ્ટા a upon a એટલે કેટલા આવશે? 1%. તે કેટલા મૂકી દઈશું આપણે? 1% મૂકી દઈશું ગુણ્યા 2 ડેલ્ટા b upon b. તો ડેલ્ટા b upon b ની કિંમત કેટલી આપી તમને? 3%. એટલે કેટલા મૂકી દઈશું આપણે? 3%. 1/2 c ની કિંમત તમને કેટલી આપી છે? 4%. તે કેટલા મૂકી દઈશું? અને 4% મૂકી દઈશું. અને ડેલ્ટા d upon d. d ની કિંમત કેટલી આપી છે? 2. તે કેટલા મૂકી દઈશું? 2%. ચલો હિસાબ આપીએ. 100% અહીંયા આવી ગયું છે ને કેલ્ક્યુલેશન એટલા માટે. દેખો 3 × 3 તો કેટલા થશે? અને 3%. 2 × 6 તો કેટલા થશે? 6%. એ જો 2 × 2 = 4. એ શું થશે? 2% આવશે પાછું વત્તા પાછું 2%. ચલો હિસાબ આપીએ. 3 ને 6 9, 9 ને 2 11, 11 ને 2 13. જવાબ શું આવશે? અને 13%. તો p ની પ્રતિશત ત્રુટિ કેટલી ટકા આવશે? 13%. કેટલા ટકા આવે છે? 13% આવે છે. હવે અહીંયા જોવા જઈએ તો બીજો પ્રશ્ન તમને પૂછેલો છે. દેખો કે p નું મૂલ્ય જો આટલું આપેલું, કેટલું આપેલું હોય? તો p નું મૂલ્ય આપ્યું છે. જોઈએ આપણે લખી દઈએ ફરીથી. ચલો અહીંયા તમને p નું મૂલ્ય આપ્યું છે
p બરાબર 3.763 કેટલું આપ્યું છે 3.763 હવે તમને કીધું છે યોગ્ય સાર્થક અંક સુધી મૂલ્ય લખો તમે જોઈ શકો છો પ્રતિશત ત્રુટિમાં કેટલા અંકો આવ્યા 2 કેટલા આવે છે 2 તમે કેટલા અંક સુધી લખવાનું થાય 2 અંક સુધી અહીંયા કાં જોવા જઈએ કેટલા સાર્થક અંક આવે છે 2 અંક આવે છે અહીંયા કેટલા સુધી લેવાનું 2 સુધી બરાબર તો અહીં જોઈ શકાય p નું મૂલ્ય જોવા જઈએ સાર્થક અંક અથવા p નું રાઉન્ડ ઓફ મૂલ્ય શું લેવાય રાઉન્ડ ઓફ મૂલ્ય તો આપણે જો p નું રાઉન્ડ ઓફ મૂલ્ય લઈએ તો જવાબ શું મળશે આપણને જો p નો p અહીંયા કરે 3 નું 3 આ 6 ની આગળ કે 6 કેવા કહેવાય 5 થી મોટા કહેવાય 5 થી મોટા કહેવાય શું કહેવાય આગળ એક ઉમેર દેવાનો તો 7 ની આગળ વસ્તુ કેટલા આવે 8 તો p બરાબર કેટલા આવશે 3.8 કેમ કેટલી છે સાર્થક 2 છે તો જવાબ કેટલા સુધી લેવાનો છે 2 સુધી આપણે લેવાનો છે ઓકે ચલો ફટાફટ લખી દઈશું એકદમ સિમ્પલમાં સિમ્પલ પ્રશ્ન છે પણ પરીક્ષાની અંદર અગત્યનો છે હોવાના કારણ લખી चलो विद्यार्थी मित्रों આપણે આગળ વધીએ એક્ઝામ્પલ નંબર 14 નો તમે બોર્ડ પર જોઈ શકશો બધી રકમો લખેલી છે પણ રકમ શું કહે છે જો મુદ્રણની ઘણી ત્રુટિઓ ધરાવતા એક પુસ્તકમાં આવર્ત ગતિ કરતા એક કણના સ્થાનાંતરના 4 જુદા જુદા સૂત્રો આપેલ છે તમને જોવા જઈએ સ્થાનાંતરના શું આપે છે 4 સૂત્રો આપણે શું છે સ્થાનાંતર બતાવે છે જ્યાં y શું છે કણનું સ્થાનાંતર છે a કણનું મહત્તમ સ્થાનાંતર છે v કણની ઝડપ છે t આવર્તકાળ છે અને સ્મોલ t સમય બતાવે છે તો પરિણામને આધારે ખોટા સૂત્રોને નાબૂદ કરો તો અહીંયા જોવાનું છે કે આ આપેલ 4 સૂત્રોમાંથી કયા સૂત્રો સાચા અને કયા સૂત્રો ખોટા આપણે એવું સાબિત કરવાનું છે તો કઈ રીતે સાબિત થઈ શકે સમજીએ આપણે દેખો ધ્યાન આપીશું અહીંયા કદાચ થોડી વસ્તુ પર થોડું ધ્યાન આપવાનું છે 2 થી 3 વસ્તુ બાકી બધું ઈઝી છે પહેલી તો વસ્તુ જે છે આપણી પાસે જે કૌંસ જે છે આ જે મૂલ્ય જે છે પહેલો ભાગ આ મૂલ્ય જે છે પરિણામ રહિત કેવું હોવું જોઈએ પરિણામ રહિત હોવું જોઈએ પહેલી વસ્તુ આ કન્ડિશન કે કેમ આપણે ખૂણો શું આવે sin થીટા શું આવે થીટા તો થીટા એ શું કહેવાય રેડિયન કહેવાય રેડિયન એ પરિણામ રહિત શું કહેવાય પરિણામ રહિત એને કોઈ m0 l0 t0 બરાબર તો એવી કન્ડિશન થાય તો જવાબ કેવો હશે સાચો હવે પહેલા આના માટે જોઈએ દેખો તમારી પાસે શું છે એકને 2π t/t ઓકે 2π કેવું કહેવાય અચળ કહેવાય આપણે t ના યામ લો તો શું આવે m0 l0 t1 એ જ રીતે અહીંયા કને t એટલે આવર્તકાળ કહેવાય આવર્તકાળ એટલે સમયગાળો કહેવાય m0 l0 શું આવશે t1 m0 m0 કેન્સલ t1 t1 કેન્સલ દેખો અહીં શું હશે કેન્સલ તો અહીંયા શું બને m0 l0 t0 ઓકે દરમિયાન શું છે આ મૂલ્ય કેવું પડે સાચું પહેલું કેવું પડે છે સાચું પછી જો એ શું બતાવે છે સ્થાનાંતર એ શું બતાવે છે સ્થાનાંતર અને y પણ શું છે સ્થાનાંતર આ પરિણામ લઈ તો જવાબ કેવો કહેવાય સાચું તો પહેલું સમીકરણ કેવું છે સાચું તો સમીકરણ 1 સ્થાનાંતર માટે કેવું છે સાચું છે પછી સમીકરણ સ્થાનાંતર શું છે સાચું છે બીજા માટે જોઈએ તો આપણે અહીંયા જોવા જઈએ તો આપણે vt શું લઈએ vt ગુણાકારમાં છે v શું બતાવે છે ઝડપ શું બતાવે છે ઝડપનું સમીકરણ શું થાય m0 l1 t - 1 શું થશે m0 l1 t - 1 અને અહીંયા શું છે t એ શું બતાવે છે સમયને શું આવે m0 l0 t1 તો ચલો m0 શું હશે m0 l1 l0 એ શું હશે l1 આધાર સમાનતા તો શું થાય સરવાળો t - 1 t1 t - 1 + 1 તો જવાબ શું આવશે કે m0 ને m0 l1 l1 -1 + 1 હશે 0 પરંતુ આપણે શું કન્ડિશન હતી પરિણામ રહિત કેવું આવવું જોઈએ પરિણામ રહિત આ પરિણામ રહિત આવી ખરી ના પરિણામ રહિત આવતું છે નહીં તો સમીકરણ 2 સ્થાનાંતર
માટેનું સૂત્ર નથી. સ્થાનાંતર માટેનું સૂત્ર નથી. કારણ શું છે કે જે અહીંયા હોવા જોઈએ કેવા હોવા જોઈએ પરિણામ રહિત હોવા જોઈએ, પણ એ પરિણામ રહિત મળતા નથી. જ્યારે એ કેવા મળે પરિણામ રહિત. બરાબર. પહેલી કન્ડિશન પરિણામ રહિત ચેક કરવાનું. બરાબર. પછી બીજી કન્ડિશન લેવાનું. ઓકે. હવે આ પ્રશ્નમાં જો આ પ્રશ્નમાં બે ખામી છે. દેખો એક તો તમને શું આપ્યું t બાય a શું આપ્યું છે t બાય તો જો t બાય a t નું શું થાય સમય m0 l0 t1 ભાગ્યા અહીંયા a એટલે સ્થાનાંતર. સ્થાનાંતર એટલે શું કહેવાય અંતર કહેવાય. અંતર માટે શું આવે m0 અહીંયા શું આવશે l1 t0. ચલો આનું સાદું આપીએ ભાગાકાર છે શું થઈ જાય આધા સમાંતર ઘાતની બાદબાકી એ શું હશે l1 l0 l1 શું આવશે કરે 0 ઓછા 1 અહીંયા શું આવશે t 1 ઓછા 0 એ શું થાય ઉપર આવે માઈનસ થાય કે ના થાય બરાબર એટલે m0 l - 1 t1 ક્યાં આપણે કેવું આવવું જોઈએ પરિણામ રહિત આવવું જોઈએ કે 0 0 આવવું જોઈએ એવું તો આવતું નથી. આ સમીકરણ કેવું છે ખોટું. કેવું છે ખોટું. પરંતુ બીજી કન્ડિશન જોવી પડે. એક તો ચલો આ તો ખોટું પડે છે પણ અહીંયા જો અહીંયા બે જ વસ્તુ થાય છે. શું આવે છે a/t. શું આવે છે a/t. ત્યાં પણ કેવું પડે છે ખોટું પડે છે. ઘણી વખત આનું સાચું હોય પણ આ કેવું હોય ખોટું હોય તો એ પણ બની શકે. એ શું આવશે a/t નું આપણે ચેક કરીએ. એનું મૂલ્ય કેવું આવવું જોઈએ સ્થાનાંતર આવવું જોઈએ. શું આવવું જોઈએ સ્થાનાંતર આવવું જોઈએ. તો જો અહીંયા શું થશે m0 l1 t0 નીચે શું આવશે m0 l0 t1 બરાબર. એટલે કે સમય માટે છે અહીંયા શું છે અંતર માટે છે એટલા માટે તો m0 l1 t - 1 ક્યાં આ મૂલ્ય મળે છે ખરી. આપણે કેવું મળવું જોઈએ ખાલી l1. કેવું મળવું જોઈએ l1. તો સ્થાનાંતર મળતું છે નહીં. ઓકે. તો આ પણ કેવું છે ખોટું. કેવું પડે છે ખોટું પડે છે. લાસ્ટ આપણે જોઈએ સમીકરણ સાચું પડે છે ખોટું પડે છે. ઓકે. કારણ કે આવા સમીકરણ જે હોય છે તમારી નીટની એક્ઝામમાં પૂછાય. તમારા 4 સમીકરણ આપેલા હોય અને શું કે કયા સાચા છે બરાબર 1 2 2 3 3 4 અથવા કયા ખોટા છે તો આવા પરીક્ષામાં પ્રશ્નો પૂછાતા હોય છે બરાબર. તો નીટ માટે અગત્યની વસ્તુ થઈ જાય છે. તો સાબિતી આપણે ધ્યાન રાખવાની છે. સાબિતીમાં શું કરવું પહેલા તો કયું લેવાનું કૌંસ એ પરિણામ રહિત હોય પછી આગળ જોવાનું કે એના બંનેના મૂલ્યો કેવા થવા જોઈએ સમાન તો જવાબ સાચો હોય. જવાબ કેવો પડે છે ખોટો પડે છે. અહીંયા જો અહીંયા તમે શું આપ્યું છે 2π/t 2π/t એ તો આપણે સાબિત કરી ચૂક્યા. 2π/t તો સાબિત કરી ચૂક્યા. તો આ કેવું છે પરિણામ રહિત. તો આ કેવું પડે છે કે સાચું. આ ભાગ સાચો. આ ભાગ a/√2 એ એટલે શું આવે સ્થાનાંતર આવે. y પર શું છે સ્થાનાંતર છે. √2 તો ક્લિયર શું છે અચળ પદ છે તો ધ્યાનમાં લેવાની જરૂર છે નહીં. એટલા માટે આ કેવું બનશે આપણા માટે કયું સમીકરણ બનશે એ ગણે તો સ્થાનાંતરનું સમીકરણ છે. શું છે સ્થાનાંતરનું સમીકરણ છે. તો સ્થાનાંતરના કેટલા સમીકરણ થયા તો 2. કેટલા થયા 2. તો પહેલું અને ચોથું સાચા. કેવા છે સાચા. જ્યારે બીજું અને ત્રીજું કેવા છે ખોટું. બીજું અને ત્રીજું ખોટા છે બરાબર. તો આવા પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે. નીટ અને JEE ની એક્ઝામ તમે તૈયારી કરતા હોય બરાબર તો આ વસ્તુની તમારે ધ્યાન રાખવું પડે બરાબર. તો આવા પ્રશ્નો પૂછાઈ શકે છે. ઓકે. ચલો ફટાફટ લખી દઈશું નોટ્સ કરી દઈશું બરાબર સમીકરણના આધારે પછી આપણે આગળ વધીએ. चलो जल्दी तो આપણે આગળ વધીએ. આપણે 14 નંબરનો એક્ઝામ્પલ જોઈ ચૂક્યા. 15નો એક્ઝામ્પલ કેન્સલ કરો. શું કરવાનો છે કેન્સલ અત્યારે પૂરતો. કેમ આ વસ્તુનો આપણે ધોરણ 12 માં અભ્યાસ કરીશું જ્યારે કોઈ સ્પેસિફિક દળ હોય છે બરાબર. દળના સિદ્ધાંત માટેના જે સમીકરણો જે હોય છે એ ધોરણ 12 ની અંદર આપણે આવશે બરાબર. તો ત્યાં આપણે ચર્ચા કરીશું. હાલ ત્યાં શું કરી દઈશું કેન્સલ કરી દઈશું. પ્રશ્ન નંબર 16 તરફ આગળ વધીએ. તમને શું કહે છે પરમાણિક માપક્રમની લંબાઈનો સુવિધાજનક એકમ એંગસ્ટ્રોમ છે. શું છે એંગસ્ટ્રોમ છે. તમે એક એંગસ્ટ્રોમની વ્યાખ્યા કીધું છે કે 1 એંગસ્ટ્રોમ બરાબર 10 ની -10 ઘાત મીટર. આપણે નાના એકમ તરીકે લેતા હોય છે આપણે ચર્ચા કરી ચૂકેલા છીએ દ્વારા દર્શાવાય છે. હાઇડ્રોજન પરમાણુનો વિસ્તાર તો શું કીધું છે હાઇડ્રોજન પરમાણુનો વિસ્તાર એટલે ત્રિજ્યા. શું કહેવાય ત્રિજ્યાનું માપ આપો બરાબર. તો ત્રિજ્યા તમને આપી છે 0.5 એંગસ્ટ્રોમ. કેટલું આપ્યું છે 0.5 એંગસ્ટ્રોમ. લખ્યું શું લખાય 0.5.
એંગસ્ટ્રોમની કિંમત કેટલી થાય 10 ની -10 ઘાત મીટર શું થશે 10 ની -10 ઘાત મીટર તો 1 મોલ હાઇડ્રોજન પરમાણુનું આણ્વિક કદ શું કીધું છે 1 મોલ હાઇડ્રોજનનું પરમાણુનું આણ્વિક કદ તમારે શોધવાનું છે તો વિદ્યાર્થી મિત્રો થોડી વસ્તુને ધ્યાન રાખવાની છે એકદમ સિમ્પલ વસ્તુ છે બરાબર તો ચલો અહીં ધ્યાન આપીશું પહેલી વસ્તુ છે આપણે હાઇડ્રોજન પરમાણુનું શું આપ્યું તમને અહીં કને પરમાણિક આપ્યું શું આપ્યું છે પરમાણિક 0.5 × 10 ની -10 ઘાત મીટર તો આપણે એક હાઇડ્રોજન કેટલા હાઇડ્રોજન એક હાઇડ્રોજનનું એક હાઇડ્રોજન પરમાણુનું કદ શું લેવું છે એક હાઇડ્રોજન હવે હાઇડ્રોજન જે પરમાણુ જે હોય છે બરાબર એ કેવો ગોળા સ્વરૂપે કેવો હોય છે ગોળા સ્વરૂપે આપણે જાણો ખબર જ્યારે દોરતા હોઈએ ત્યારે તેનું કેન્દ્ર લઈએ અંદર પ્રોટોન ન્યુટ્રોન આ કક્ષાઓ હોય એને શું કહે છે આપણે ઇલેક્ટ્રોન આવેલા હોય છે આવો તમે અભ્યાસ કરી ચૂકેલા છો બરાબર તો હાઇડ્રોજન પરમાણુનું જે આપણે કદ લઈએ છીએ બરાબર એ શું છે ગોળા સ્વરૂપે તો ગોળાનું કદ શું થાય તો ભણી ચૂક્યા છો ગોળાનું કદ એટલે શું આવે 4/3 πr³ શું આવશે 4/3 πr³ તો 4/3 એમનું એમ જ પાઈ ની કિંમત 3.14 એમને r એટલે આપણે શું આપી છે પરમાણિક આપી દીધું 0.5 કેટલું આપી છે 0.5 × 10 ની -10 ઘાત નો શું કરવાનો છે ઘન કરવાનો છે 4/3 નું 4/3 3.14 5 તો શું થશે ઘન થશે તો તમારો જવાબ આવશે 0.125 કેટલો આવશે 0.125 ઘાતની ઉપર ઘાત તો શું થાય ઘાતનો ગુણાકાર 10 × 3 એટલે કેટલા થાય 30 તો કેટલું આવશે -30 ચલો આને કેલ્સી દ્વારા ફટાફટ ચલો હિસાબ રાખો ફટાફટ ચલો કેલ્સી ઉપયોગ કરશું શું આવશે 0.5233 ગુણ્યા 10 ની -3 ઘાત મીટર ક્યુબ શું આવશે 0.5223 ગુણ્યા 10 ની -3 ઘાત પરંતુ અહીં કઈ જોવા જઈએ તો આપણે શું મળે છે એક હાઇડ્રોજન કેટલા હાઇડ્રોજન મળે છે એક હાઇડ્રોજન મળે છે પણ તમારે શોધવાનું શું છે 1 મોલ કેટલા શોધવાનું છે 1 મોલ તો એ ધ્યાન આપીશું 1 મોલ હાઇડ્રોજનમાં હાઇડ્રોજન અણુની સંખ્યા 1 મોલ હાઇડ્રોજનમાં હાઇડ્રોજન અણુની સંખ્યા Na શું લેવાય Na એટલે એવોગાડ્રો શું કહેવાશે એવોગાડ્રો નંબર અથવા આ A એટલે એવોગાડ્રો અને N એટલે નંબર બરાબર આના વિશે તમે અભ્યાસ કરી ચૂક્યા છો તો તમે કરશો Na ની જે કિંમત છે એવોગાડ્રોની એ છે તમારી 6.022 ગુણ્યા 10 ની 23 ઘાત તો 1 મોલ હાઇડ્રોજન કે તમારા અણુની સંખ્યા કેટલી આવશે 6.022 ગુણ્યા 10 ની 23 ઘાત આપણે જ્યારે મૂળભૂત રાશિની ચર્ચા કરી હતી ત્યારે બરાબર તો એની અંદર જે મોલ આવ્યું હતું બરાબર દ્રવ્યનો જથ્થો મોલ એના માટે કયા એકમ જુદા બીજું તો એકમ સંખ્યાઓ કેટલું આવે 6.022 ગુણ્યા 10 ની 23 ઘાત તો આપણે શું કરવાનું છે તો કુલ કદ શું લેવાનું છે કુલ કદ v ડેશ શું કરીએ છીએ v ડેશ એકનું દળ આટલું છે આપણી પાસે કેટલા છે 6.022 ગુણ્યા 10 ની 23 ઘાત તો v ડેશ બરાબર Na ગુણ્યા v Na ની કિંમત કેટલી છે 6.022 ગુણ્યા 10 ની 23 ઘાત ગુણ્યા આપણી પાસે કેટલી કિંમત છે એકને 0.5233 ગુણ્યા 10 ની -30 ઘાત 6.022 ને 10 ની 23 ઘાત ચલો હવે કેલ્સીનો ઉપયોગ કરશું આપણે હિસાબ મારશું તો તમારો જવાબ આવશે 3.152 ગુણ્યા 10 ની કેટલી ઘાત આવશે 7 ઘાત એકમ શું આવશે મીટર ક્યુબ કેટલો આવશે મીટર ક્યુબ તો v ડેશ કેટલું મળશે 3.152 ગુણ્યા 10 ની -7 ઘાત પણ આપણે સાર્થક અંક શું છે લઈ શકીએ સાર્થક અંકનો ઉપયોગ કરીએ તો તમે જોઈ શકો છો અહીંયા તમે જુઓ કેટલું આપીશું તમને એક કેટલો અંક આપેલો છે એક અંક આપેલો છે તો આપણે કેટલો લેવો પડે એક જ લેવું પડે તો v ડેશ બરાબર 3 ગુણ્યા 10 ની -7 ઘાત તમને શું મળે છે મીટર ક્યુબ તો 1 મોલ હાઇડ્રોજનનું કદ કેટલું આવશે 3 ગુણ્યા 10 ની -7 ઘાત મીટર ક્યુબ જેટલું આવે છે ઓકે એકદમ સિમ્પલ વસ્તુ છે પહેલા શું લેવાનું છે આપણે હાઇડ્રોજનના જે પરમાણુ છે ગોળા સ્વરૂપે ધારી લઈશું એટલે આપણે 1 ની કિંમત મળશે અને એમાંથી આપણે શું કરવાનું છે
એક મોલ હાઇડ્રોજન સાથે એને ગુણવાનું છે, એ ગુણ્યા પછી શું કરવાનું છે, બંનેનો ગુણાકાર કરવાનો છે, અને જે જવાબ આવે આપણે શું લખીશું અહીંયા કને કેલ્ક્યુલેટ કરીને લખી શકો છો. ઓકે, ચલો ફટાફટ લખી દો પછી આપણે આગળ જોઈએ. ચલો વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ. 17મા એક્ઝામ્પલ તરફ. તમને શું કહે છે, 1 મોલ આદર્શ વાયુ પ્રમાણભૂત તાપમાને દબાણે 22.4 લિટર જગ્યા રોકે છે. તમને એક કદ આપ્યું, શું આપે છે, કદ. એક ધ્યાન રાખવાનું છે, 1 મોલ આદર્શ વાયુનું કદ, 1 મોલ આદર્શ વાયુનું કદ તમને આપ્યું છે. કેટલું આપ્યું છે એને? તો 22.4 લિટર. હવે ધ્યાન રાખવાનું છે કે 1 લિટર બરાબર શું થશે એને? તો 10 - 3 ઘાત મીટર ક્યુબ. શું આવે? 10 - 3 ઘાત મીટર ક્યુબ, અથવા 1 મીટર ક્યુબ બરાબર 1000 લિટર. શું આવે? 1000 લિટર. તમને એવું કહે છે કે 1 મીટર ક્યુબ લંબાઈ એટલે કે કદ ધરાવતી ટાંકી હોય તો ટાંકીની અંદર કેટલું પાણી સમાય? તો 1000 લિટર. કેટલું સમાય છે? 1000 લિટર પાણી. તો આપણું સમય શકે તો આપણે એકમનું ટ્રાન્સફોર્મેશન યાદ રાખીશું કે 1 મોલ આદર્શ વાયુનું કદ કેટલું આવે? 22.4 લિટર. પરંતુ 1 લિટર બરાબર કેટલા લેવાય? 10 - 3 ઘાત. તો 22.4 ગુણ્યા 10 - 3 ઘાત શું કરશું આપણે? મીટર ક્યુબ. ઓકે, બીજી વસ્તુ આપણે શું કહે છે એ તો 1 મોલ હાઇડ્રોજન વાયુ માટે મોલર કદ અને પરમાણિક કદનો ગુણોત્તર શું થાય? બરાબર. તો આપણે શું મળ્યું છે? 1 મોલ આદર્શ વાયુ કે આદર્શ વાયુમાં હાઇડ્રોજન બી લઈ શકાય. હવે આપણે શું લેવાનું છે? 1 મોલ હાઇડ્રોજનનું પરમાણિક દળ. શું લેવાનું છે? પરમાણિક કદ આપણે જોઈએ છે. તો આપણે v' મેળવી ચૂક્યા, તો ફરીથી આપણે એકવાર મેળવી લઈએ. બરાબર, તો આપણે થોડું ઈઝી થઈ જાય. ચલો અહીંયા કરે ફરીથી આપણે ગણવું જ પડે. તો 4/3 pi r³ ઇન્ટુ શું થાય? na. યાદ છે? 4/3 pi ની કિંમત 3.14, r ની કિંમત 0.5 ગુણ્યા 10 - 10 ઘાતનો ઘન. na ની કિંમત કેટલી આવશે? 6.022 ગુણ્યા 10 - 23 ઘાત. આપણે આ કિંમત હતી v લીધું તો આને શું લીધું? na લીધું તો એવોગાડ્રો અંક બંને ગુણાકાર કરીએ તો શું મળ્યું? v' અને આનો આખો જવાબ મળે તો 3.152 ગુણ્યા 10 - 7 ઘાત મીટર ક્યુબ મળ્યું હતું. બરાબર. હવે આપણે શું કીધું છે? આગળ ગુણોત્તર. શું કીધું છે? ગુણોત્તર કીધું છે. આ આપણે કિંમત આગળના દાખલા મેળવી ચૂકી છે, એ જ લખ્યું છે, બીજું કંઈ કર્યું છે નહીં. ઓકે, હવે તમે શું કહે છે? મોલર કદ અને પરમાણિક કદનો શું કરવાનું? ગુણોત્તર. શું લેવાનું છે? ગુણોત્તર લેવાનું છે. તો આપણે લઈ લઈએ કે મોલર કદ એટલે જે આપેલું છે એ રહ્યું, અને બીજું તો આ સુધી શું છે? પરમાણિક કદ. મોલર કદની કિંમત કેટલી છે આપણી પાસે? 22.4 ગુણ્યા 10 - 3 ઘાત, અને પરમાણિક કદની કિંમત કેટલી છે? 3.152 ગુણ્યા 10 - 7 ઘાત. ચલો આને આપણે હિસાબ મારે જવાબ મળે 7.1 ગુણ્યા 10 - 4 ઘાત. કેટલો મળશે? 7.1. તમે આ બંને ભાગાકાર કરો. 22.4 ભાગ્યા 3.151 જવાબ કેટલો મળશે? 7.1 મળશે. અને 10 - 7 ઉપર જાય એટલે કેટલી થઈ જાય? પ્લસ -3 વત્તા +7 કેટલા મળે? +4 મળે. બરાબર, એ જવાબ મળી જાય છે. તો કેટલો મળશે? 7. તો એક અને પૂછે છે કે કેમ અહીંયા એકને મોટું છે? કેમ આ જવાબ મોટો છે? તો આપણે લખી શકીએ. હવે આપણે અહીંયા તમે સમજો, આપણે આ વસ્તુ ચર્ચા કરી રચનાની અંદર કે અણુ હોય, અણુ તો આ રીતે જોડાયેલા હોય, આ ધારે કોઈ પણ પ્રકાશના, પણ વાયુના અણુ આ રીતે છૂટા હોય. કેવા હશે? રીતે છૂટા હશે. તો તમે જોઈ શકો છો તેમની વચ્ચેનું અંતર કેવું છે? વધુ. કેવું છે? અંતર વધુ. જ્યારે અહીંયા અંતર કેવું છે? ઓછું છે. એટલા માટે અંતર વધુ હોય તો કદ કેવું હોય? વધુ રોકે. તમે જુઓ કે એક ગ્લાસ પાણી હોય, બરાબર, અને એક ગ્લાસમાં આપણે વરાળ બનાવીએ. શું બનાવીએ? વરાળ. તો કોઈ જગ્યા વધારે રોકે? તો વરાળ જગ્યા કેવી રોકશે? વધુ રોકશે. જગ્યા જેટલી વધારે રોકે તો કદ કેવું હશે? વધુ હોય છે. એટલા માટે એ લખી શકાય આપણે લખવું તો અહીંયા બને. અહીંયા મોલર કદ એ પરમાણિક
કરતા વધારે જગ્યા રોકે છે, કારણ કે તેમના બે અણુઓ વચ્ચેનું અંતર વધુ હોય છે. કેવું હોય છે? વધુ હોય છે. ઓકે, તો આ દિવસ આપણે લખી શકીએ છીએ. સિમ્પલ દાખલો છે. આગળનો દાખલો મને આપણે ઈઝીલી આવડે છે. ખાલી આ મુદ્દો આપણે થોડું ધ્યાનમાં રાખવાનો છે. ઓકે, ચલો આપણે લખી દઈશું, પછી આપણે આગળ જોઈએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, લખાઈ ગયું છે. તો આજે આપણે આટલું જ રાખીએ છીએ. મળીએ નેક્સ્ટ લેક્ચરની અંદર બાકીના એક્ઝામ્પલ તરફ. થોડું વાંચતા રહેજો, તૈયાર કરતા રહેજો. ઓકે, ત્યાં સુધી થેન્ક યુ વેરી મચ.